गुजरात कोऑपरेटिव मिल्क मार्केटिंग फेडरेशने दूधना भाव में 2 रुपियाना करेला वधारा बाद राजकोट में छूटक दूधना भाव में वधारो थयो छे। छूटक दूध में 1 लीटरे 5 रुपियानो भाव वधारो करवामां आव्यो छे, जे अंगेनो निर्णय छूटक दूधनुं वेचाण करता मालधारी समाजनी बेठकमां लेवामां आव्यो छे। राजकोटना मालधारी आगेवानोए शहेरमां छूटक दूध वेचता हजारो पशुपालकोने ब्रांडेड दूधना भाव वधे छे તેના પગલે દૂધના ભાવ સંયુક્ત રીતે વધારવા અપીલ કરી અને જણાવ્યું છે કે ગાયોના ખોરાકના ભાવ એક વર્ષમાં બમણા થઈ ગયા છે, તો આપણે પણ ભાવ વધારો કરવો જોઈએ। ખાસ કરીને જોઈએ તો જે મોટી ડેરીઓ છે એમાં સતત દૂધના ભાવમાં વધારો થઈ રહ્યો છે, જ્યારે નાના જે દૂધના ધંધાર્થીઓ છે, નાની ડેરીઓ છે, પશુપાલકો છે, એમાં છેલ્લા ઘણા સમયથી દૂધનો વધારો કરવામાં આવ્યો નથી। વાત કરીએ તો હમણાં જ રાજ્યના નાણાપ્રધાને જે બજેટ રજૂ કર્યું એમાં પણ ગ્રામ્ય લેવલે રોજગારી આપવા માટે નાની ડેરી ઉદ્યોગ છે એને પ્રોત્સાહન આપવાની વાત કરી, તો મારી એવી માંગણી છે કે જે નાના દૂધના ધંધારીઓ છે એના ધંધાર્થીઓ છે એના પ્રતિ લીટરે 5 રૂપિયાનો વધારો કરવામાં આવે। ડેરીઓમાં સતત વધારો થઈ રહ્યો છે, પશુપાલકોને હવે નિભાવ ખર્ચ પોસાતો નથી, ઘાસચારો વધી રહ્યો છે, નિરણમાં ખોળના ભાવ વધી રહ્યા છે, એની સામે દૂધના ભાવ આવ ઘણા બધા ઓછા છે, તો 5 રૂપિયાનો પ્રતિ લીટર વધારો કરવામાં આવે એવી અમારી સમાજના આગેવાનો તરીકે માંગણી છે। આખા ગુજરાતની અંદર ખાનગી અને સહકારી ડેરીઓ દ્વારા જ્યારે દૂધનો ભાવ વધારવામાં આવ્યો ત્યારે માલધારી સમાજના જે લોકો, ભરવાડ સમાજના અને જે માલધારી સમાજના લોકો જે લઘુવા ભરે છે, છૂટક દૂધનું વિતરણ હોમ ડિલિવરી જે ઘરે ઘરે કરે છે, એમાં આજે 5 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે। કારણ કે છેલ્લા ઘણા સમયથી, એટલે કે 5 વર્ષ અગાઉથી પણ ભાવ ન વધાર્યો હોય ત્યારે માલધારીઓની ફરજ પડી છે, ફરજિયાત ભાવ વધારવો પડે એવી પરિસ્થિતિ થવાના કારણે ભાવ વધાર્યો છે। હું તમને કહું કે લોકડાઉન જેવી પરિસ્થિતિની અંદર લોકોના બાળકો ભૂખા ન સૂવે ત્યારે પોતાના સ્વજનો ગુમાવેલા હોવા છતાં પોલીસની લાકડીઓ ખાધી, ગાડીઓના મેમા અને દંડ ભરીને પણ લોકોને એને પોતાના બાળકો ભૂખ્યા ન સૂવે એટલા માટે દૂધની ઘરે ઘરે હોમ ડિલિવરી કરી, પરંતુ ત્યારે પણ બ્લેકમેલ ન કર્યું। તમે ફાકી પાનનો ભાવ 100 રૂપિયા હતો, બીડીનો ભાવ 150 રૂપિયા થઈ ગયો, તો ચાહે તો માલધારી સમાજ પણ ત્યારે બ્લેકમેલ કરી શકતો હતો, પણ અમને ભગવાન દ્વારકાધીશના આશીર્વાદથી બ્લેકમેલ કરવું કે કાળાબજારી કરવી અમે શીખ્યા નથી।